કેમ છો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। તો મિત્રો આજે આપણે વાત કરશું ઉધરસ વિશે કે ભાઈ આપણને અલગ અલગ પ્રકારની જે ઉધરસ આવતી હોય ત્યારે આપણે કઈ કફ સિરપ વાપરવી જોઈએ જેનાથી આપણને જલ્દી રાહત મળે અને રિઝલ્ટ પણ સારું મળે। તો મિત્રો આપણે વધારે પડતે જોઈએ તો આપણને બે પ્રકારની ઉધરસ જોવા મળતી હોય કે ભાઈ એક એવી ઉધરસ કે જેની અંદર તમને ઉધરસ આવે ત્યારે ભેગો ભેગો કફ આવે એટલે આપણે સાદી ભાષામાં કહેવાય કે ભાઈ ગળફા આવતા હોય, અને બીજી એવી ઉધરસ આવતી હોય કે આપણે કહેવાય કે ભાઈ કોરી ઉધરસ આવતી હોય અને સાદી ભાષામાં કહીએ તો ખોટી ઉધરસ હોય। તો આ બે પ્રકારની ઉધરસમાં આપણે કઈ કફ સિરપ વાપરવી જોઈએ। તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ભાઈ આપણને કફવાળી ઉધરસ ક્યારે થઈ શકે, એના મુખ્ય કારણો શું હોઈ શકે। તો મિત્રો આપણે જોઈએ કે ભાઈ 2-3 દિવસથી શરદી કે તાવ આપણને થયું હોય, અથવા વાયરલ ઇન્ફેક્શન થયું હોય, અથવા તો જે મોટી ઉંમરના લોકો હોય એને અસ્થમાનો પ્રોબ્લેમ રહેતો હોય, તો મિત્રો આના મુખ્ય કારણો છે કે ભાઈ આવા આપણને પ્રોબ્લેમ હોય ત્યારે આપણને જ્યારે ઉધરસ આવતી હોય ત્યારે કફ પણ ભેગો આવતો હોય। તો મિત્રો આપણને આવી કફવાળી જ્યારે ઉધરસ આવતી હોય ત્યારે આપણે કઈ સિરપ વાપરવી જોઈએ એના વિશે આપણે વાત કરશું। તો મિત્રો આપણને જ્યારે પણ કફવાળી ઉધરસ અથવા ગળફા આવતા હોય, આપણને ઉધરસ આવતી હોય ત્યારે તો મિત્રો આપણે આ 3 કન્ટેનવાળી સિરપ લઈ શકીએ, જેમાં પેલું મિત્રો છે લેવોસાલ્બ્યુટામોલ પ્લસ એમ્બ્રોક્ઝોલ પ્લસ ગુઆફેનિસિન। તો મિત્રો સાઈડમાં મેં તમને એક નમૂના માટે સિરપ બતાવી છે, એમાં લખ્યું છે અસ્થાકાઇન્ડ LS। તો મિત્રો જોઈ શકો છો તમે, એમાં પણ આ સેમ 3 કન્ટેન છે, અને મિત્રો તમને આ સરળતા રહે એ માટે જુઓ તમે મિત્રો આ 5 સિરપમાં તમને પાછળ LS અથવા S વાળી જે સિરપો છે એમાં બધામાં સેમ કન્ટેન હશે। જોઈ શકો છો તમે લેવોસાલ્બ્યુટામોલ સલ્ફેટ, એમ્બ્રોક્ઝોલ અને ગુઆફેનિસિન। તો તમને ખબર પડે કે ભાઈ આપણે કઈ સિરપ લેવી છે। તો મિત્રો હવે આપણે આગળ વાત કરશું ભાઈ સૂકી ઉધરસ એટલે કે ખોટી ઉધરસની। એના મુખ્ય કારણો શું હોઈ શકે? એમાં ભાઈ તમને એલર્જીના લીધે થઈ શકે, પ્રદૂષણ કે ભાઈ આ ધૂળમાં તમે વધારે પડતી તમારે ધૂળ મોઢામાં વહી હોય, અથવા તો તમારું ગળું કોરું પડી ગયું હોય, અથવા બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન થયું હોય, તો એના લીધે મિત્રો તમને ખોટી ઉધરસ થઈ શકે। તો મિત્રો આ પ્રકારની ખોટી ઉધરસમાં આપણે કઈ પ્રકારની સિરપ વાપરવી જોઈએ એના વિશે આપણે વાત કરશું। તો મિત્રો જ્યારે પણ તમને આગળ વાત કરી એ પ્રમાણે આપણે તમને કોરી ઉધરસ અથવા તો આપણે કહેવાય સાદી ભાષામાં ખોટી ઉધરસ કફ વગરને આવતી હોય ત્યારે તમે આ 3 કન્ટેનવાળી સિરપ લઈ શકો, જેની અંદર આવે છે ડેક્સ્ટ્રોમિથોર્ફેન, ક્લોરફેનિરામાઇન પ્લસ ફેનિલેવરાઇન। તો મિત્રો તમે બાજુમાં નમૂનો જોઈ શકો છો રેસ્પિક્યોર ડી, જેની અંદર જે મિત્રો અહીંયા કન્ટેનમાં લખ્યા છે સેમ એમાં પણ છે। તો મિત્રો તમને હું આગળ પણ એ રીતના બતાવું, જુઓ તમે અહીંયા આ બધી 3-4 સિરપ અહીંયા રાખેલી છે, એમાં તમે જોઈ શકો છો કે અસ્થાકાઇન્ડ DX કે પછી ડી પાછળ લાગતું હોય કે DX લાગતું હોય એ સિરપ તમે કોરી ઉધરસમાં લઈ શકો છો। મિત્રો આપણે સાવ સાદી ભાષામાં વાત કરીએ તો આપણે કફવાળી ઉધરસ આવતી હોય ત્યારે તમે LS વાળી અથવા A વાળી સિરપ લઈ શકો, એમાં એવી રીતના કન્ટેન જોઈને પછી જ્યારે તમને કોરી ઉધરસ આવતી હોય ત્યારે તમે ડી કે DX વાળી મોસ્ટ ઓફ જે સારી બ્રાન્ડ છે એમાં આવી રીતના તમે આસાનીથી તમને ખબર પડી જાય કે ભાઈ કયા માટેની કઈ સિરપ છે।